નમસ્કાર દોસ્તો, સ્પેસિફિકેશન સ્પેસની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો આજે આપણે વાત કરવાના છે Realme દ્વારા લોન્ચ કરવામાં આવેલ Realme 3i ફોન વિશે। તો તે પહેલાં હું તમને જણાવી દઉં કે આપણી ચેનલનું નામ હતું મિસ્ટર રોમેન્ટિક ગુજરાતી, જેમાં આપણે સ્ટેટસ વિડીયો અપલોડ કરતા હતા, પરંતુ એ ચેનલને બદલીને આપણે ટેકનોલોજી વિડીયોઝ ગુજરાતી ભાષામાં અપલોડ કરવા માટે આ સ્પેસિફિકેશન સ્પેસ ઇન ગુજરાતી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે। થોડું નામ અઘરું છે, પણ યાદ રાખજો, જે ગુજરાતી ભાઈઓ ટેકનોલોજી વિડીયોઝમાં રસ ધરાવે છે તેમના માટે આ ચેનલની શરૂઆત કરવામાં આવી છે। આજે આપણે Realme 3i ફોનની અનબોક્સિંગ કરીશું અને આને ગીવ અવે પણ રાખીશું, તો વિડીયો અંત સુધી જુઓ, જેથી તમને ખબર પડી શકે કે આ ફોન તમે કેવી રીતે જીતી શકો છો। તો ચાલો શરૂ કરીએ। તો તમે જોઈ શકો છો કે બોક્સની સામેની બાજુ 3i લખેલું છે અને નીચે Realmeની બ્રાન્ડિંગ છે। ત્યારબાદ લેફ્ટ અને રાઈટ સાઈડમાં Realme 3i લખેલું છે। બોક્સની બેક સાઈડ જોઈએ તો આનો કલર લખેલો છે, જે આપણી પાસે છે ડાયમંડ બ્લેક કલર। આ સિવાય આ ફોન બીજા 3 કલરમાં અવેલેબલ છે। હું તમને આમનો સ્ક્રીનશોટ મૂકી દઉં છું, તો તમે જોઈ શકો છો તેમ આ 3 કલર અવેલેબલ છે। ત્યારબાદ આપણી પાસે છે 3GB રેમ, 32GB સ્ટોરેજ, જે 8000ની કિંમતમાં આવે છે, અને એક બીજું વેરિયન્ટ છે જે 4GB રેમ અને 64GB સ્ટોરેજ છે, જે 10000ની કિંમતમાં આવે છે। પરંતુ હું તમને રિકમેન્ડ કરીશ કે જો તમારે Realmeનો 3i લેવો હોય તો 3GB રેમ 32GB સ્ટોરેજમાં જ લેજો। તો ચાલો બોક્સને ઓપન કરીએ। તો ઉપરના સેક્શનમાં જોવા મળે છે તમને એક સિમ ઇજેક્ટર ટૂલ, એક ક્વિક સ્ટાર્ટ ગાઈડ અને એક કવર, જે તમારા મોબાઈલને બચાવીને રાખશે। ત્યારબાદ તમને જોવા મળે છે નીચે ફોન, એને સાઈડ પર રાખીએ। હવે આગળ વાત કરીએ તો તમને જોવા મળે છે એક ચાર્જર અને તેની સાથે જોવા મળે છે એક USB ડેટા કેબલ। અને હવે વાત કરીએ ફિઝિકલ ઓવરવ્યૂની, તો રાઈટ સાઈડમાં તમને જોવા મળે છે પાવર લોક અનલોક બટન, લેફ્ટ સાઈડમાં તમને જોવા મળે છે એક સિમ ટ્રે જે ટ્રિપલ સ્લોટ ધરાવે છે, અને એક વોલ્યુમ અપ અને ડાઉન બટન। ઉપરની સાઈડની વાત કરીએ તો તમને કશું પણ જોવા નથી મળતું। નીચેની સાઈડ વાત કરીએ તો તમને જોવા મળે છે સ્પીકર ગ્રીલ, માઇક્રો USB પોર્ટ, પ્રાઇમરી માઇક્રોફોન અને એક હેડફોન જેક। હવે પાછળની સાઈડ વાત કરીએ તો આ તમને ડાયમંડ કટ પેટર્ન જોવા મળે છે, જે ખૂબ જ સરસ લાગે છે। સાથે સાથે તમને જોવા મળે છે પાછળની સાઈડ લગાવેલો 13 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરો અને સેકન્ડરી કેમેરો, જે 2 મેગાપિક્સલનો છે, અને તેની નીચે જોવા મળે છે તમને LED ફ્લેશ, અને સાથે સાથે તમને જોવા મળે છે એક ફિંગરપ્રિન્ટ સ્કેનર, અને છેક નીચે છે Realmeની બ્રાન્ડિંગ। અને સામેની વાત કરીએ તો આપણે જોવા મળે છે 6.2 ઇંચની HD+ ડિસ્પ્લે, અને જે નોચ ધરાવે છે, અને આ નોચમાં તમને જોવા મળે છે 13 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો, અને આ ડિસ્પ્લે કોર્નિંગ ગોરિલા ગ્લાસ 3ની પ્રોટેક્શન ધરાવે છે। તો ચાલો ફોનને શરૂ કરીએ। તો તમે જોઈ શકો છો તેમ આ ફોન ચાલે છે કલર OS 6 Android 9 Pie પર, અને આમાં તમને પ્રોસેસર જોવા મળે છે મીડિયાટેકનું હિલિયો P60। ખૂબ જ સારું પ્રોસેસર છે, તમે PUBG આરામથી રમી શકશો। તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ। જો તમારે આ ફોન જીતવો હોય તો તમારે બસ એટલું જ કરવાનું છે કે વિડીયોને લાઈક કરવાનો છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, અને તમારા સાથી મિત્રો જે ટેકમાં રસ ધરાવતા હોય તો તેમને આ વિડીયો શેર કરવાનો છે, અને એક કોમેન્ટ તમારે લખવાની છે આપણી ચેનલ વિશે અથવા આપણા ફોન વિશે। એ સાથે સાથે મિત્રો હું તમને જણાવી દઉં કે આપણા હાલમાં સબસ્ક્રાઈબરની સંખ્યા છે 27000, પરંતુ આપણે રાઉન્ડ ફિગર રાખીએ તો 30000 વ્યૂઝ ગણીને ચાલીએ। તો 30000 વ્યૂઝ આ વિડીયો પર કમ્પ્લીટ થશે એટલે આપણે આનું ગીવ અવે રાખીશું। તો આપણો કોઈ પણ ગુજરાતી ભાઈ આ મોબાઈલ જીતી શકે છે।